તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ. મારી ચેનલ એડ્યુસ્ky એકેડમીમાં આપનું સ્વાગત કરું છું. હવે આપણે જોયું હતું કે સ્વાધ્યાય 7.1 આપણે ભણતા હતા અને એની અંદર આપણે ચોથો દાખલો પૂરો કરીને દાખલા નંબર 5 આવ્યા હતા. આ દાખલા નંબર 5 છે બરોબર, એ તમારી ચોપડીની અંદર એક આકૃતિ આપેલી છે વર્ગખંડની અને એની રકમ હું વાંચું છું. જુઓ કે એક વર્ગખંડમાં 4 વિદ્યાર્થીઓ આપેલ આકૃતિમાં દર્શાવેલ છે. એ 4 વિદ્યાર્થીઓ છે A, B, C અને D. બરોબર, આ એક વર્ગખંડ વિચારી લો મિત્રો. એ વર્ગખંડની અંદર શું છે, 4 વિદ્યાર્થીઓ બેસેલા છે. બરોબર, A, B, C અને D. ત્યારબાદ જુઓ, ચંપા અને ચમેલી વર્ગખંડમાં આવીને થોડી મિનિટ બાદ અવલોકન કરે છે. એટલે કે ચંપા અને ચમેલી આ વર્ગખંડની અંદર આવે છે. આ 4 વિદ્યાર્થીઓ બેસેલા છે બરોબર, અને ચંપા અને ચમેલી બહારથી રમતી આવે છે અને જોવે છે આ વર્ગખંડની અંદર. બરોબર, તો ચંપાએ ચમેલીને પૂછ્યું કે શું તું એવું માને છે કે ABCD એ ચોરસ છે? એટલે કે જુઓ, આ 4 વિદ્યાર્થીઓ બેસેલા છે, એ 4 વિદ્યાર્થીઓના નામ તમે જોડો તો જુઓ તમને ચોરસ જેવી રચના બનતી દેખાશે. તો ચંપા શું કહે છે? ચંપા ચમેલીને પૂછે છે કે આ રચના ABCD એ ચોરસ આકાર છે કે નહીં? એવું પૂછે છે બરોબર. તો આપણે ધ્યાન આપો, આપણા ABCD છે એ ચોરસ છે કે નહીં એવું આપણે ચકાસવાનું છે. બરોબર, તો જુઓ શું કહે છે ચંપા ચમેલીને કે શું તું એવું માને છે કે આ જે ABCD છે એ ચોરસ છે? ચમેલી અસહમત થાય છે. ચમેલી કે ભાઈ ખોટી વાત છે ચંપા તારી, બરોબર ને, આ ચોરસ છે નહીં. તો આપણે જોવાનું છે કે આ બંનેમાંથી કોણ સાચા છે, એ પણ કોના મદદથી? તો અંતરસૂત્રના મદદથી. જો મિત્રો હું તમને અહીંયા અંતરસૂત્ર લખી દઉં છું. એ અંતરસૂત્રથી આપણે વારે ઘડીએ ઉપયોગ કરીને એનો દાખલો ગણવાનો છે. તો અંતરસૂત્ર શું હતું મિત્રો? તો અંતરસૂત્ર હતું કે AB બરાબર વર્ગમૂળમાં x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. આવું હતું આપણું અંતરસૂત્ર. ચલો હવે ધ્યાન આપો, આ રચનાને આપણે સમજવી હોય તો દરેક બિંદુના યામ તમને ખબર હોવી જોઈએ. તો ધ્યાન આપો, આ A બિંદુના યામ તમે જોવા જાવ તો આમ નીચેની બાજુ આમ રેખા દોરશો તો જુઓ ક્યાં આવે છે? તો કે સાહેબ એનો x અક્ષ આવે છે, એ કેટલો છે? તો કે 4. તો જો એના 4 x અક્ષ કેટલો થયો? 4 થયો મિત્રો. અને એને તમે સીધું દોરો છો બરોબર, તો એનો y અક્ષ પણ કેટલો થાય છે? જો મિત્રો, તો એનો y અક્ષ સોરી આ x અક્ષ છે એ સીધો તમે નીચેની બાજુમાં દોરવા જાવ તો 3 થાય છે. તો એનો x અક્ષ થઈ જશે 3 બરોબર, અને એને તમે દોરો છો તો એનો y અક્ષ કેટલો થઈ જશે? તો ભાઈ એનો y અક્ષ થઈ જશે 4. એ જ રીતે મિત્રો તમે b ના પણ તમારે x અક્ષ અને y અક્ષ શોધવાના રહેશે. તો જુઓ, b નો x અક્ષ થશે 6 અને y નો x અક્ષ થશે 7. તો જુઓ, એ તમે સીધી એક નીચે લાઈન દોરો તો જુઓ એનો x અક્ષ ક્યાં આવે? 6 પર આવે, અને એનો y અક્ષ તમે જો આવી રીતે દોરો લીટી તો જુઓ શું થઈ જશે? x અક્ષ થઈ ગયો 6, y અક્ષ થઈ જશે 7. બરોબર મિત્રો. એ જ રીતે આપણે c ના શોધો. બરોબર, તો c નો તમે જુઓ તો આ 9 ને તમે સીધા દોરો છો તો જો એનો x અક્ષ થઈ જશે કેટલો? તો કે સાહેબ 9. અને તમે આ સીધી લાઈન એક ખેંચો તો એનો y અક્ષ કેટલો થવાનો મિત્રો? તો એનો y અક્ષ પણ કેટલો થવાનો? તો જો c નો y અક્ષ થઈ જશે 4. બરોબર, ત્યારબાદ તમે જોવા જશો તો આ જે d છે, d એ d ના x અક્ષ કેટલા થાય છે? જો મિત્રો, તો d ના આમ સીધી નીચે લાઈન દોરો છો તો d નો જે x અક્ષ થશે એ થઈ જશે તમારો 6, અને y અક્ષ તમે જોવા જાવ તો આમ સીધી લાઈન એક દોરો તો જો એ આવે છે 1 ની જગ્યાએ, એટલે આ કેટલો થઈ ગયો? જુઓ, તો એનો y અક્ષ થઈ જશે 6 અને 1. તો ધ્યાન આપો, a ના યામ થશે 3 અને 4, b ના યામ થઈ જશે 6 અને 7, c ના યામ થઈ જશે 9 અને 4 અને d ના યામ થઈ જશે 6 અને 1. ચલો મિત્રો, આટલું તમને બધાના યામ મળી ગયા. હવે તમારે શું કરવાનું? આ ચોરસ છે કે નહીં સાબિત કરવા માટે તમને એક કન્ડિશન લખાઈ હતી
આપણે જે ચેપ્ટર શરૂ કરવાનું હતું ત્યારે કે એના AB BC પછી જો AB બાજુ BC બાજુ CD બાજુ અને બીજી કઈ બાજુ તો કે AD બાજુ બધી બાજુઓ કેવી થવી જોઈએ સરખી થવી જોઈએ અને ચોરસનો જો તમે વિકર્ણ દોરો છો તો ચોરસના વિકર્ણ આવી રીતે આવે જો આ BD એક એનો વિકર્ણ થઈ ગયો જો આવી રીતે BD તમે દોરો તો એ BD ચોરસનો શું થઈ ગયા છે મિત્રો વિકર્ણ તો BD અને બીજો વિકર્ણ કયો તો ભાઈ બીજો વિકર્ણ થઈ જશે AC બરોબર આટલી વસ્તુ સરખી થાય તો આપેલ ચતુષ્કોણ ચોરસ બને ચલો મિત્રો તમને આટલી ખબર પડવી જોઈએ કે AB જે બાજુ છે એ BC જે બાજુ છે CD એટલે જો ચોરસ હોય તો ચોરસની ચારે બાજુ કેવી થવી જોઈએ સરખી અને બંનેના જે વિકર્ણ એટલે કે BD અને AC એ શું છે એના વિકર્ણો છે કેવા થવા જોઈએ મિત્રો તો સરખા થવા જોઈએ તો જ એ રચના ચોરસ કહેવાય તો ધ્યાન આપો આપણે AB BC CD અને AD શોધી લઈએ તો AB શોધવા માટે જો હું અંતર સૂત્ર છે એ અહીંયા જો અમે લખેલું છે બરોબર એ મૂકી દઉં છું બરોબર રકમ ડાયરેક્ટ અને પછી એને ગણું તો ધ્યાન આપો AB છે AB ની અંદર જો A પહેલા આવ્યો છે તો A ના આયામ x1 y1 B ના આયામ x2 y2 થઈ જવાના મિત્રો તો ચલો x2 કેટલા થઈએ તો જો x2 થઈ જશે 6 માઈનસ x1 કેટલા થઈ જવાના 3 નો વર્ગ વત્તા અહીં એ જ રીતે તમે જોશો y2 કેટલા છે 7 છે મિત્રો y1 કેટલા છે તો કે 4 તો હવે ધ્યાન આપો આનું સાદું રૂપ આપું તો 6 માંથી 3 જાય તો મિત્રો 3 રહેશે અને 3 નો વર્ગ વત્તા 7 માંથી 4 જશે એટલે કેટલા રહેશે તો કે 3 નો વર્ગ હવે 3 નો વર્ગ ને 3 નો વર્ગ એટલે 9 વત્તા 9 થવાના મિત્રો અને 9 9 થઈ જશે 18 અને 18 ને કહેવાય 9 દુ 18 હવે 9 જે છે એ કોનું વર્ગમૂળ થાય કે ભાઈ 3 નું વર્ગમૂળ એ કે 9 નું વર્ગમૂળ 3 થઈ જશે તો 3 બહાર આવી જશે અને અંદર શું રહેશે 2 તો આ એકમ થયું બરોબર AB આપણને AB મળી ગયું એ જ રીતે આપણે એ શોધવાનું શું છે BC શોધવાનું છે જો BC શોધવા માટે ફરીથી આગળ પહેલા નંબરે B છે પછી C છે તો પહેલા નંબરનું જે હોય એને x1 y1 એના આયામ લઈ લેવાના અને C ના આયામ શું લઈ લઈશું x2 y2 બરોબર મિત્રો ચલો હવે આપણે શું કરીએ આ અંતર સૂત્ર જે રહેલું છે એની કિંમત મૂકીએ તો જુઓ અંતર સૂત્રની અંદર x2 x1 આવે તો x2 કેટલા જઈએ 9 માઈનસ x1 કેટલા જઈએ કે સાહેબ 6 નો વર્ગ વત્તા y2 માઈનસ y1 y2 કેટલા જઈએ કે સાહેબ 4 માઈનસ y1 કેટલા છે 7 ચલો હવે આપણે શું કરીશું તો એનું સાદું રૂપ આપીશું તો 6 માંથી 9 જશે તો કેટલો જવાબ આવશે મિત્રો તો 6 માંથી 9 માંથી 6 જશે તો તમારો જવાબ આવી જશે 3 વત્તા 4 માંથી 7 જશે એટલે કેટલો જવાબ આવશે માઈનસ 3 નો વર્ગ સેમ ટુ સેમ 3 નો વર્ગ અને 3 નો વર્ગ એટલે એ કેટલા થઈ જશે 9 વત્તા 9 અને એનું કેટલું થઈ જશે ટોટલ કરો એટલે 18 જવાબ આવે 18 નું જો તમે સાદું રૂપ આપો છો તો જવાબ શું મળે છે 3 વર્ગમૂળમાં 2 આગળ કરીએ એમ તો આ આપણને મળી ગયો BC એ જ રીતે આપણે એ શોધવાનું શું છે તો આપણે અહીંયા પાછું CD શોધવાનું છે તો CD માટે જુઓ x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર આપણું અંતર સૂત્ર છે એ જ મૂકીશું પણ C જે છે એ પહેલા નંબરે છે એટલે આને x1 y1 કહીશું અને D છે એ બીજા નંબરે છે એટલે આના આમ કહી દઈશું x2 y2 બરોબર તો ધ્યાન આપો x2 કેટલા છે કે સાહેબ x2 છે 6 માઈનસ x1 કેટલા છે તો x1 છે 9 નો વર્ગ વત્તા y2 y1 એટલે 1 માંથી 4 બાદ થઈ જશે 1 4 નો વર્ગ ચલો 6 માંથી 9 જશે એટલે 3 પણ કેવા -3 નો વર્ગ વત્તા 1 માંથી 4 જશે એટલે -3 નો વર્ગ એટલે એ ધ્યાન આપો ફરીથી 3 નો વર્ગ અને 3 નો વર્ગ એટલે -3 નો વર્ગ -3 નો વર્ગ એટલે કેટલા થઈ જશે તો 9 અને 9 18 થઈ જવાના એટલે 18 એટલે ધ્યાન આપો મિત્રો 18 એટલે કેટલા થવાના તો 3√2 તો CD આપણને મળી ગયો 3√2 એકમ બરોબર છે મિત્રો હવે ધ્યાન આપો
આપણને AB BC અને CD મળી ગયું તો આપણે શોધવાનું શું રહેશે હવે AD શોધવાનો પ્લસ બીજું શું કીધું BD અને AC શોધવાનો રહેશે તો ચલો જોઈએ ચલો BD હવે જો આપણે શોધવાનું શું છે AD શોધી લઈએ AD કો DA કો બધું સરખું થાય મિત્રો બરોબર તો AD છે એમાં A કેવો છે કે સાહેબ પહેલા નંબરે છે તો એના યામ x1 y1 અને D ના યામ કેટલા થઈ જશે x2 y2 ચલો તો ધ્યાન આપો એ x2 કેટલા છે કે સાહેબ 6 માઈનસ x1 કેટલા છે કે 3 નો વર્ગ વત્તા y2 કેટલા છે કે ભાઈ y2 એટલે 1 અને y1 એટલે કેટલા છે 4 તો જુઓ 1 માઈનસ 4 નો વર્ગ ચલો તો ધ્યાન આપો મિત્રો 6 માંથી 3 જશે તો એ 3 નો વર્ગ વત્તા 1 માંથી 4 જશે એટલે માઈનસ 3 નો વર્ગ થવાનો મિત્રો હવે આનું સાદું રૂપ આપો એટલે 9 વત્તા 9 થઈ જવાનું 3 નો વર્ગ 9 અને 3 નો વર્ગ 9 હવે ધ્યાન આપો એનું શું કરીએ છીએ આપણે સાદું રૂપ આપો એટલે 18 થઈ ગયા 9 દુ 18 એટલે AD ની કિંમત આવી જશે 3√2 એકમ અહીંયા બતાવીએ મુજબ 9 18 ના 9 દુ 18 થઈ જાય મિત્રો તો 9 12 જતા રહે તો એનું વર્ગમૂળ થઈ જાય 3 અને અંદર કેટલા રહે તો 2 તો 3√2 એકમ થયું તો આ AD ની કિંમત મળી ગઈ હવે મિત્રો આપણે જોવાનું શું છે તો જોવાનું કે BC અને AC એટલે કે બીજું BD અને AC વિકર્ણો આપણે શોધવાના છે જો આ શરતનું પાલન થઈ જાય તો જો આ શરતનું તો પાલન થઈ જ ગયું AB કે સાહેબ 3√2 BC કે સાહેબ 3√2 CD તો 3√2 અને AD એટલે 3√2 થયું ચારે ચાર કેવા થઈ ગયા સરખા થઈ ગયા હવે બાકી શું હતું તો BD અને AC શોધવાના રહ્યા એ સરખા થઈ જાય એટલે આપણો આ જે ચતુષ્કોણ રચાય છે એ ચોરસ કહેવાય તો આપણી ચંપા કેવી થાય સાચી પડે બરોબર ને ચંપા કેવી થાય સાચી તો ચલો આપણે હવે શું શોધીશું તો ભાઈ BD અંડર રૂટ ઓફ જો અંતર સૂત્ર x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર તો ચલો શોધવાનું શું છે BD શોધવાની છે બરોબર તો BD એટલે B ના યામ કેવા થઈ જશે x1 y1 અને D ના યામ કેટલા થઈ જશે x2 y2 તો ચલો જો x2 કેટલા છે કે x2 છે સાહેબ 6 માઈનસ x1 કેટલા છે કે સાહેબ 6 બરોબર ત્યારબાદ અહીંયા y2 y1 એટલે કેટલા થઈ જશે કે સાહેબ જો 1 માઈનસ 7 નો વર્ગ તો આ થઈ જશે BD તો જુઓ 6 માંથી 6 જાય એટલે 0 વત્તા 1 માંથી 7 જાય એટલે માઈનસ 6 નો વર્ગ તો BD બરાબર કેટલા થઈ જશે તો ભાઈ 36 થઈ જવાના બરોબર અને 36 એટલે BD બરાબર 36 નું વર્ગમૂળ કરો એટલે એ થઈ જશે 6 આ BD મળી ગયું એ જ રીતે આપણો મિત્રો જુઓ અહીંયા શોધવાનું છે શું શોધવાનું કે ભાઈ AC પણ એક જાતનો વિકર્ણ થાય તો ચલો મિત્રો આપણે જોઈએ AC બરાબર અંતર સૂત્ર મૂકો આ રહ્યું અંતર સૂત્ર x2 x1 નો સ્ક્વેર વત્તા y2 y1 નો સ્ક્વેર AC શોધવાનું છે એટલે A ના યામ જે x1 y1 કહેવાય અને C ના યામ છે એને શું લઈ લેવાનું આપણે જુઓ x2 y2 ચલો હજી ધ્યાન આપો આપણું અંતર સૂત્ર x2 x1 છે તો x2 એટલે 9 અને x1 એટલે કેટલા છે 3 તો અહીંયા ધ્યાન આપો 9 3 નો વર્ગ વત્તા હવે ધ્યાન આપો કેટલા થઈ જશે y2 y1 તો y2 y1 એટલે 4 4 નો વર્ગ તો ધ્યાન આપો એ સાદું રૂપ આપું તો 9 માંથી 3 જાય એટલે 6 નો વર્ગ વત્તા એ થઈ જશે 0 તો AC ની વેલ્યુ આવી જશે તો અંડર રૂટ ઓફ 36 એટલે AC બરાબર થઈ જશે 36 નું વર્ગમૂળ તો એ થઈ જશે 6 એકમ તો ધ્યાન આપો જે આ કન્ડિશન હતી મિત્રો તો જો AB ની BC ની CD ની અને AD ની કિંમત જો AB ની કિંમત 3√2 BC ની કિંમત 3√2 CD ની કિંમત 3√2 અને AD ની કિંમત 3√2 એટલે આ જે ચારે ચાર બાજુ છે એની કિંમત કેવી થાય છે મિત્રો સરખી થાય છે પ્લસ બીજું તમે જોવા જાવ તો આપણા વિકર્ણો પણ કેવા થાય છે સરખા થાય છે માટે આપણે એવું કહી શકીએ કે આ જે ચતુષ્કોણ રચાય છે એ ચોરસ છે તો ચલો આપણે દાખલાની અંતિમમાં આવું લખવાનું કે AB બરાબર BC બરાબર CD બરાબર DA થાય છે માટે તો જો થાય છે અને
વિકર્ણો પણ કેવા થાય છે? સરખા. તો BD બરાબર AC થાય છે, માટે આ ચતુષ્કોણ ABCD એ કેવો ચતુષ્કોણ કહેવાય? તો ચોરસ ચતુષ્કોણ કહેવાય. તો અહીંયા મિત્રો આપણો જે દાખલા નંબર 5 છે એ સાચો અને પૂરો થયો. બરોબર. એટલે ચંપા કેવી છે? સાચી છે. બરોબર. તો ધ્યાન આપો, એ લખી રાખીએ છે ચંપા નું અવલોકન સાચું છે. તો ભાઈ ચંપા માટે થોડી તાળીઓ પાડી દેજો. બરોબર. ચંપા કેવી થઈ ગઈ ભાઈ? સાચી. એને ખબર પડે છે કે જે આ બેઠા છે 4 વિદ્યાર્થીઓ એ કેવા છે? ચોરસ છે. હવે ધ્યાન આપો, હવે આવતો દાખલો આપણે આવતા લેક્ચરની અંદર ભણીશું. ધન્યવાદ.